સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વાધ્યાય સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ આનંદનું ઝરણું વહે છે ઘટ ભીતર આનંદનું ઝરણું વહે છે ઘટ ભીતર રોજ ઉઠીને એમાં સ્નાન જ કરીએ રોજ ઉઠીને એમાં સ્નાન જ કરીએ એ સ્નાનથી તો જીવનને પારખીએ સ્નાનથી તો જીવનને પારખીએ માનવ માત્રમાં પ્રભુને નિરખીએ માનવ માત્રમાં પ્રભુને નિરખીએ સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ તુચ્છ જીવનની તો દ્રષ્ટિ ફરી જાય જીવનની તો દ્રષ્ટિ ફરી જાય આશાને તૃષ્ણા તો સહેજે સમી જાય આશાને તૃષ્ણા તો સહેજે સમી જાય મન રે મંદિરમાં તો ઝાલર વાગે મન રે મંદિરમાં તો ઝાલર વાગે અજ્ઞાન અંધારા દૂર જ ભાગે સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વના અર્થ
અર્થની આપણે અનુભૂતિ કરીએ સ્વનાયર્થની આપણે અનુભૂતિ કરીએ મનોના બંધનથી તો ન્યારા રે રહીએ મનના બંધનથી તો ન્યારા રે રહીએ શૂન્યના સર્જન તો ન્યારા રે લાગે શૂન્યના સર્જન તો ન્યારા રે લાગે દેહો રે દેવળમાં જે કરે છે ઓકાળા દેહો તેની આપણને ઓળખાણ કરાવે તેની આપણને ઓળખાણ કરાવે કહે રે જમન કર્મ યોગી બની જાય કહે રે જમના કર્મ યોગી બની જાય સ્વર્ગ નરકની તો કામના મોટી જાય સ્વાધ્યાય આપણે તેને રે કહીએ સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ સ્વના અર્થની આપણે અનુભૂતિ કરીએ બધાએ સ્વાધ્યાય કરવાનું કે તું સ્વાધ્યાય કરી લે તો આપણે બધી દાદાના સ્વાધ્યાયની વાત કરીએ એનું કહેવાનું ખોટું નહોતું પણ આ જે લોકો એના અર્થમાં રહી ગયા એટલે એ બીજાનો અધ્યાય કરે એને સ્વાધ્યાય કહે સ્વાધ્યાયનો અર્થ છે પોતા માટે પોતાએ નીકળવું પોતાનો અભ્યાસ પોતાએ કરી લે હું કોણ છું એની અર્થની અનુભૂતિ કરવા માટે જહેમત ઉઠાવે ગામે ગામે ફરીને પોતાના પ્રશ્નોનો દીદાર કરીને એમાંથી સ્વની અનુભૂતિની ઓળખાણ કરવા માટે જીવનમાં સંઘર્ષ કરી રાખે તો સ્વાધ્યાય છે પોતાની અનુભૂતિ માટે બીજાના વિષયનો અનુભવ કરે બીજાના જીવનમાં હું બન્યું દરેકની જિંદગીમાં નજદીકથી જોઈ એના સુખ દુઃખની ચાવી પોતાના હાથમાં આવે કે આનાથી પર જવા માટે હું કરવું આનંદનું સ્વરૂપ કેવું છે અને આનંદ સ્વરૂપ જાણતા જાણતા પોતા સુધી પહોંચી જાવું બધેથી બધી ઇન્દ્રિયોના સ્વાદ માણતા માણતા એ સ્વાદમાં એટલા બધા નિપુણ થઈ જાય કે એમાંથી જ કંટાળો લાગે એકને એક ભીંડાનું શાક 3 દી ખવડાવે એટલે સાનમૂનું થઈ જાય ગમે એટલું ભાવતું હોય તો એમ જે વસ્તુ પ્રત્યે આપણને રુચિ છે એને અતિક્રમણ કરીને એને છેક સુધી લડીને જેના પ્રત્યે વધારે ક્રોધ તો એક વખત ક્રોધની સીમા દેખી આવે
એક વખત લોભની સીમા દેખે, જે વસ્તુનો સીમાડે પહોંચી જાય પછી ત્યાંથી સરહદ દેખાય તો પછી પાછો એમાં જાય નહીં. અધૂરું ક્રોધ, અધૂરી વસ્તુ, થોડી થોડી વાસનાઓ રહી જાય તો હજી આજ ભાઈ જાય ઓછા ખાતા કાલ પાછા ખાઈ દે. તો એ હાયલાર કરે, પણ એક ધારું ખવડાવવા માંડે ને 4-5 દી એટલે પછી એની સીમા આવી જાય. પછી ગમે એમ હોય તો એમ ન લાગે હવે ખાઈ લો. જ્યાં સુધી ન ભાવતું હોય, જ્યાં સુધી ન દેખાતું હોય, જ્યાં સુધી આપણે પૂરી રુચિકર પ્રમાણે જમવા ન મળતું હોય ત્યાં સુધી પડી હોય. એટલે તો હવે સ્વરુચિ ભોજન કહે કે સ્વરુચિ ભોજનમાં આવજો. તો સ્વ એટલે પોતાને યોગ્ય લાગે એ આઈટમ ગમે એટલી ખાઈ શકો. ઓલું તમારે જે પેલું આવે થાળીમાં એ જ જમવા મળે. ઓલા કે ઢેફલા ઓછા પીરું છું, ઢાઈથી ઢેફલાનું કાપ મૂકે, અને ઓલું તો પડ્યું એ બધું જમવાનું જ હોય. તમને ગમે એટલી ગમે એ આઈટમ તમે ખાઈ શકો. એ સ્વરુચિ છે. એમ આ રુચિઓ સ્વમાં બદલી જાય તો એ સ્વરુચિમાંથી જાગૃત અવસ્થા આવી જાય કે એમાં ને એમાં ખાઈ ખાઈને કંટાળી જાય કે હવે નથી ખાવું. એક દિવસ મોહ હોય, પેંડા ખવડાવે, થાબડી ખવડાવે, કેવી મજા આવે. અને હવે ઢગલો કરી દઈએ તેમ ન થાય રાખીએ. તો એનો અર્થ એવો થયો કે એની ચરમસીમા જોઈ આવ્યો. ના નથી, કોઈ દે તો ઇનકાર નથી, પણ એના માટે અભિગમ બદલાઈ ગયો. જેના પ્રત્યે લોલુપતા જાગતી હતી, અદમ્ય ઈચ્છાઓ જાગતી હતી. જલ્દી ખાઈ લઉં, કેમ ધરું માર લઉં, અને ખાવા બે તો હાવ ગાંડાની જેમ ખાય. ક્યાં ગયું ને કેટલું ગયું નક્કી ન કરી નાખે. બબે પેડા ઉલાડ નાખે, આખી થાળી પડી હોય તો એને એમ લાગે કોક લઈ જાય, કાંઈક થઈ જાય. એટલી અતૃપ્ત વાસનાઓ અંદર પડી હોય. આ અંદરની વાસનાઓ સુધારીને એની અભિરુચિમાંથી અભિગમ બદલીને એના પરિતૃપ્તિનો આનંદ મળી જાય અને પછી ફરીથી ઈચ્છાઓ જાગે નહીં. એ જાણવાનું નામ છે સ્વાધ્યાય. કે પોતે ત્યાં સુધી પહોંચી જાય કે બધાની ચરમસીમા જોઈ આવે એટલે એને કાંઈ વાંધો નહીં. આ મૂર્તિકાર છે, જે મૂર્તિઓની પૂજારી છે, એ લોકો રોજ એનો પીઠ જોતો હોય, વાહો જોવે, એના પગ જોવે, એટલે એને મુખમાં એટલું બધું તલપતા ન રહે કે હાલ દર્શન કરી લઈએ, કારણ કે વાહો જોતા હોય. એટલે એને ઘડીકમાં ક્યારેય ભાવ ન જાગે કે આ ભગવાન છે. અને આપણને જાગે ને કારણ ખાલી મુખ જોઈને વહી આવી છે, એના શણગાર જોઈને વહી આવી છે, આખા જોતા નથી. જો આખા રોજ જોવા માંડો તમને ભાવ વયું જાય. જેમ ભજીયાની ગાંઠિયાની દુકાનવાળો હોય ને, ભજીયાની ગાંઠિયા ન માગે. હું કામ એમાં હું ખાવું, કાંક રોજનું થયું એમ રોજનું થઈ જાય એક વખત, અને એમાંથી સ્વાદમાંથી ભાગી જાય. પછી ભલે 10 વર્ષ 20 વર્ષ આખી દુકાન, અને પછી તમે કહે એની ગાંઠિયાને ભજીયા દે તો પછી ભાવે નહીં. લોકો ખાતા નથી, રોજ બનાવતા નથી. એમ અભિરુચિ જે ઇન્દ્રિયોના સ્વાદમાં આપણે પરોવાયેલા છે, ક્રોધમાં છે, કામમાં છે, મોહ મચ્છર માયા જે હોય એની પરાકાષ્ઠા સીમાડો દેખાડી દો એટલે પાછું આવે નહીં. આ સીમાડો દેખાડવાનું નામ સ્વાધ્યાય છે. તો એ પોતાના અર્થ સુધી પૂછશે. નહીં તો આમાં રુચિ રહ્યા કરશે મોહ માયા મચ્છર. એ કોઈની ઘડીકમાં પહોંચવા દેહની અધૂરી ઈચ્છાઓ મોહનું કારણ બને, અને એ મોહ છે એ ભરમાવે અને વારંવાર જન્મ મરણના ફેરામાં નાખે. એક આત્મદેવ નામો શેઠ વેપાર ધંધો હારો હાલે. હવે એને સંગ દોષ થયો. એવા માણસો મળ્યા કે એને લીધે વેપાર ધંધો ઉજળ થઈ ગયો અને પોતે કરોડપતિમાંથી રોડમાં આવી ગયો. હવે ઉઘરાણીવાળા રોજ આવે, હળિયું કાઢે, ખાવાના સાસા પડ્યા. પછી એને એમ થયું મારું આમ થોડું આથી જિંદગી કાઢશું તો ખાવાનું થાય એટલું તો કરવું. તો કરિયાણાની દુકાને, કાપડની દુકાને નોકરી કરવા માંડ્યો. એમાં રૂપિયા 200 મળે. ઘરનું જે તે સમયે ગુજરાન હાલે એટલું માંડ થાય. હવે ઉઘરાણીવાળાનું કોણ શું કરવું? રોજ તકાદો કરે કે મારા પૈસા દઈને હું આમ કરી નાખે. આને ટેન્શન વધતું છે કે એટલી નોકરીમાં મારે તો આ તો ઘરનું થાય ને હું દેવાનું કેદી હું પૂરું કરું. કહેવાય છે કે એક સાહુકાર હતો જેને પોતે એની 5 કરોડ લીધું હતું. આમ એનો થોડોક દોસ્તાર પણ હતો, એને સંબંધ સારો રાખતો હતો, માગતો હતો એની પાસે. છતાં એને કીધું તારે 200 રૂપિયાની નોકરીમાં એટલા બધા કરોડદારનું લેણું છે, કોઈની ભરાઈ ન રહે. તારું ખાવાનું માણ થાય તો આ ભરાય કે નહીં? તું એમ કહે. વિષ્ણુદેવ નામનો
એક મોટો શેઠિયો છે, એ શેઠિયા પાસે જા અને એને ત્યાં નોકરી કરીને નિસ્વાર્થપણે તો એ કાંઈક તારું દેવું ભરી દે ને તારા લેખાજોખા માફ થઈ જાય ને તો બધામાંથી નીકળી જવાય. એટલે એણે એ પણ સલાહ આપી કે ત્યાં જઈને તારે માગવાનું નથી હો, મહેનતાણું માગવું નહીં. તારે જે થાય કામ એટલું બધું નિષ્ઠાથી કરજે, મહેનતાણું નક્કી કરવા દઈએ એને. અને મહેનતાણું કેમ તો એ લેતો નહીં, નિસ્વાર્થ પડે ફક્ત કામ કરતો રહી જાય. હું પરિણામ આવે તારે ક્યારેય જવું નથી, એમાંથી કાંઈક થાય. તો આને એમ થયું કાલ નહીં જવા દે નહીં. ગયો જઈને પેઢી પર આડાવડા બધા ચોપડા લખે ઉધારે. કોકને પૂછે કે મારે હું તો એમનું કામ કરવા મહિનો થયો, 2 મહિના થયા. કામ એટલું બધું નિષ્ઠાથી 10-12 કલાક ખેંચે. ઓલા ન કરે એટલું તો આ કરે. એટલે કોકે એના મેળ શેઠને કીધું કે લા આપણી પેઢીમાં એક માણસ આવ્યો છે, સમજુ છે, ડાયો છે, નિષ્ઠાપૂર્વક કામ કરે છે, અનારો 2 મહિના થઈ ગયા, આ 3જો મહિનો પૂરો થવા એવો પગાર નથી માગ્યો. તો કે બોલો કે એવું બધું કામ કર, કામ જો માણસ એટલું કામ કરે પગાર નથી માગતો. ના, આપણે પૂછીએ કે ભાઈ તારો પગારનું એ પગારનું આમ જોઈ લેવું. 3 મહિના ત્યાં લીધો નથી હો બાપુ. તો કેમ તો મારી પાસે બોલાવ્યો, મોટા શેઠને મેળવા. એટલે ભાઈ તું કામ કહીશું બાપુ, થાય એટલું કરું સેવા, પણ તું કાંઈક તારો મસ્યારો તો ભાઈ ને હું પગાર દેવું તને. કામ ન તમે તારા વખાણ જોયા, નિષ્ઠા જોઈ. બાપુ તમે જો અહીંથી તમારે મારે ખાવાનું અહીં થઈ જાય છે, કપડાનો તમે દર વર્ષે કપડાનો મારો થઈ જાય એટલું તો તમે આપો છો અહીંથી, તો મારે બીજું શું કરવાનું છે? મારે તો કામ જોઈએ છે, કામ કરવું છે. તારો 6 મહિના થયા, વરહદી થયું, કાંઈ માગે નહીં. હવે એમ કરતાં કરતાં શેઠને એમ થયું કે એટલી બધી કામમાં આની ધગશ, આટલી નિપુણતા જે કોઈ ન કરે, એટલા સિક્રેટ વાતે સારો કોઈને કહેતો નથી ને આ તો કામ બહુ સારું કરે. તેણે મુનિમ તરીકે નિમણૂક, તો આજથી અમારું મુનિમ, બધો હિસાબ કિતાબ તારે રાખવાનો. એ નિષ્ઠા દેખી પાસે બોલાવીને પોતાના શેઠની ઓફિસની બાજુમાં જઈને મુનિમની ટેબલ નાખી દીધું, ત્યાં જઈને ઓફિસ કરી દીધી. રોજ મુનિમને કામ કરતા જોવે, આની ધગશ જોવે, નિષ્ઠા જોવે. પગારનું કીધું કે હવે તને પગાર દેવો છે. નહીં બાપુ, પગારને હું કરવું એલા ભાઈ, મને કામ કરવા દો. પછી શેઠથી રહેવાનું નહીં. અરે પણ એમ નહીં હાલે. એ બાપુ જોયું જા કરવા તો દો, હું રેડી ઘટ કે કાંઈક રહેવું હોય છે તો કે. 6 મહિના પાછા વયા ગયા. એનો એક ઉઘરાણીવાળો માણસ હતો, એણે આ મુનિમને પકડ્યો કે રૂપિયા દેને કે હવે સારા વાત નહીં રહે. પણ મુનિમ થયા પછી બીજા જે નાના મોટા બીજા લેણિયાત હતા ને, એને લેવાનું માગવાનું ઓછું કરી નાખ્યું કે આવડો મોટો શેઠનો મુનિમ છે, એને આજની તો કાલે આપણું કરજ કાપી દે એવડી ક્ષમતા તો આવી જ ગઈ હોય ને. આને એવડા શેઠની હજારો પેઢી વાલે એનો મુખ્ય મુનિમ તરીકે રાખ્યો એટલે આ કાંઈ જેવો તેવો ન હોય, મગાઈ નહીં, તકાદો ન કરાય. જો કે આપણે અહીં છે એમાંય જાય, આ મોટા શેઠિયાની વાત છે. એમ કરતાં કરતાં વિશ્વાસ કર્યો એટલે એકને આ ઓફિસે જતો હતો ને બરાબર આ ભેગો થયો ને માગણી કરી, હું આમ કરી નાખીને અપમાનના શબ્દો કીધા. એટલે એનું મન જરાક ઉદાસ થયું. ઓફિસે બેઠો કરો, કામ કરતો હતો, પણ મન ઉદાસ. બોલો રોજ એનો શેઠ જોવે કે હાલો આદાના ચહેરામાં ફેર છે, આનું મોઢું મલકતું નથી, થોડોક ટેન્શનમાં આવ્યો એવું લાગે. એટલે એ ઓફિસમાંથી બહાર આવીને આને મુનિમને મળ્યા કેલા ભાઈ શું છે વાલા, કે તો ખરો આ ઉદાસ કેમ છે? એટલા 2-3 વર્ષ ત્યાં કામ કહીશો, મેં કહી તને ઉદાસ ન દેખો, અને આ ઉદાસીનું કારણ શું છે? એ કે ના ના બાપુ, ના ના એલા ભાઈ આજ તારે કેવું પડતું તો હું તને ઘરના સભ્ય તરીકે કહું છું, તારે હવે મને કહેવું પડે. તે આટલી બધી નિષ્ઠાથી કામ કહીશો, કંઈ કોઈથી એક મસિયાલાનો પૈસો માગ્યો નથી, આવો તો આ જગતમાં માણા ન મળે. બોલ તારો હકીકત હોય કે એની ચેમ્બરમાં બેહાડ્યો, ચા પાણી પાય, પછી પૂછ્યું કે છે હું? એ કે બાપુ જો હું છે ને પહેલાં નાનો શેઠ હતો,
અને 5-6 એવા મિત્ર સંગ થઈ ગયો એટલે મારી આ દશા થઈને માગણાવાળા હળિયું કાઢે છે ને. આજે એક જણો મળ્યો એટલે મને જરાક મનમાં એના શબ્દ ખૂચી ગયા અપમાન, એટલે મને જરાક મન ઉદાસ થઈ ગયું. એ તો થઈ રહે બાપ. ના ના, કોના કોના છે કે કોણ કોણ માગે ને કાગળિયા લાય. મને યોગ્ય લાગે હું તને કરી નાખી, તું દે કાગળિયા દે. એને પર્સમાં કાગળિયા રાખતો ભેગા આપી દીધા. કાઢી કાગળિયા. મને ખબર છે કે તમે મારો અહિત નહીં કરો. કાગળિયા બધા હોપી દીધા. પોતે થઈ ગઈ નિરાશ. ઓલા શેઠે એક એક વ્યક્તિને વારાફરતી બોલાવીને એની યોગ્યતા પ્રમાણે માપદંડ કાઢીને પૈસા આપ્યા. એક એક કરીને આને તારે બોલાવવાનું નથી થતું, કોઈ આને હમું જોતા ને કહો હવે મેળ નહીં ખાય. અને હારો બધા ધીરે ધીરે કરતા ભાગી ગયા ને બધાનો હિસાબ કિતાબ રાખીને સીધા કાગળિયાને ફાડ નાખ્યા. આ થઈ ગયો નવરો ને આ થઈ ગયો મોટો, પછી ભાગીદાર થઈ ગયો ને પછી મેન માણસ થઈ ગયો. હું કામે કે એણે આ નિષ્ઠાથી કર્મ કર્યું. નિષ્ઠાથી કર્મ કર્યું એના કરતાં નિસ્વાર્થપણે નિષ્કામ સેવા કરી. સેવા કરી તો મૂળ માલિક બની ગયો. પછી તેને કાંઈ પૂછવાનું હોય નહીં. તો મનુષ્ય જીવનમાં આત્મા રૂપે મનુષ્ય જીવાત્મા બનીને જીવે છે, જીવાત્મા બનીને રહેવા આવે છે તો એ આત્મા જ, એ જ પરમાત્માનું સીધું સ્વરૂપ જ છે. પણ જીવાત્મા બનીને રહે છે એટલે એની પામરતાનો અનુભવ થાય. અને પામરતાના અનુભવમાં કામ, ક્રોધ, લોભ, મોહ અને મત્સર આ 5-6 જણાનો સંબંધ થઈ જાય, એનો સંગ થઈ જાય. એના સંગના દોષે પોતે કર્મ બંધાય અને કર્મના ભોગતાય પોતે ને કરતાય પોતે માની લે. એટલે કર્મના દોષ પોતાની માથે આવે એટલે જન્મ મરણરૂપી પાપ ને પુણ્ય ભોગવા કરે. એટલે આ કામ, ક્રોધ, લોભ, મોહ ને મત્સર આ દુર્જનોનો સંગ થઈ ગયો. એટલે એ જન્મ મરણના ચક્કરમાં ફસાઈ ગયો. પછી શું થાય કે જે માટે પુણ્યના પ્રતાપે એને મનુષ્ય દેહ મળ્યો હતો, જે પરમ તત્વના ઉપાસના માટે પોતાના નિજ સ્વરૂપના જ્ઞાન માટે આપ્યો હતો, એ વાપર્યું ક્યાં? એ પુણ્ય કામ, ક્રોધ ને લોભ, મોહ ને મત્સરમાં વાપરી નાખ્યું. કરજદાર થઈ ગયો હતો. ભગવાને તો પુણ્ય પ્રતાપે આ વસ્તુ આપી હતી, પણ હવે એ વાપરી નાખ્યું. એમાં કમાઈ કરવાનું સાધન હતું, કમાઈ ન કરી વેડફી નાખ્યું. વેડફી નાખે તો પછી કરજદાર થઈ જાય. છેલ્લું કરજ કયું? જમરાજાનું. જમરાજાનું શું કામે? જન્મ તો થતા થઈ ગયો છે, વાત પૂરી. પણ મૃત્યુ થાય ને પાછો જન્મ દેવો પડે એટલે કરજ તમારું છેલ્લું જમરાજાનું રહી જાય. એના હાટું એ બેમાંથી નીકળી જાય તો આપણે મૂળ તત્વને જાણી શકીએ. પછી માણસમાં કરજ થઈ જાય પછી શું કરે? નાના મોટા જે ઓળખા નથી એવા ગુરુઓનો આશરો લે. એને નાના કરિયાણાના કે કાપડના વેપારીની ઘીરે પોતે 100-200 રૂપિયામાં નોકરી કરે. આમ થાય તો 2 દીવા કરી નાખું, આમ થાય તો 2 બ્રાહ્મણ જમાડ દઉં, આમ થાય તો હું થોડાક મનોરથ કરી નાખીને આમ જાય 2 ગોયણી જમાડ દઉં. આ નાના આ 200 રૂપિયાની કરિયાણાના વેપારની દુકાનમાં નોકરી કરે ને આ પૈસા મળે. એ આમ કરું તો આમ થાય ને આમ કરું તો આમ થાય. તો એ એની પાસે જાય. ભાઈ એમાં તો ખાવાની ખોરાક એ થાય તો જિંદગી વહી જાય. જેમ પૈસો કામે પૈસાને તો પૈસાને આકર્ષાય તો પૈસાવાળો થાય. ઝેરનું માણ છે ને પૈસાનું માણ પૈસો તો પૈસાને આકર્ષે. પૈણ કામે ત્યાં તો પેટ ભરાય. ધન કામે ત્યાં ઢગલા થાય. તો આ ધન મૂકીને પછી પૈણ કાપવામાં થયો તો એમાં કરજ થોડું બોલાય, હોય વધતું જાય. પછી કહેવાય છે કે આ એનો જ પોતાનો જ અંગત માણસ. અંગત માણસ એટલે આ મન છે મિત્ર છે, મન છે શત્રુ છે. તો મનનું જ્યારે અનકોન્શિયસ માઇન્ડ છે, ઉપલું સ્તરનું માનસ છે એ 10% છે, 90% અનકોન્શિયસ માઇન્ડ.
એની પૂજા અર્ચના હાલતી નથી. આ 10% આખી દુનિયા ખુવાડે થાય એમાં જ બધું કરે. તો આ 90% અનકોન્શિયસ માઇન્ડ રૂપી માણસ મળ્યો. એણે કીધું કે એલા તું વિષ્ણુદત્ત નામના શેઠ પાસે જા અને નિષ્કામ સેવાથી કર્મ કર તો થાય, ફળની આશા ન રાખતો. એટલે જે કાંઈ આપણે કર્મ કરીએ, કર્મ કરવાનો અધિકાર છે, ફળની આશા રખાતી નથી. અને ફળની આશા રાખો તોય તમે ધારો એ ફળ આવવાની જરૂરી નથી કે તમે કયો એ થાય. આમે ફરજિયાત છે. તો અગાઉ જ કર્મ કરીને ફળ એને આપતા રહે કાંઈ વાંધો નથી. પણ પાછું ફળ આપણે જોઈએ અપેક્ષામાં ન આવે તો દુઃખી થાય કાં સુખી થાય. આ બેથી પર જવાનું હતું, એને બદલે એમાં ઘૂસી ગયો. તો જન્માંતરોના કર્મ એમનું થયા જ કરે અને 84માં ચક્કર માટવા તો ફરે. આ એમાંથી કાઢવા માટેનું જ મહાપુરુષોએ કીધું ભાઈ તારે 84ના ચક્કરમાંથી નીકળવું હોય તો કોઈ એવા વિષ્ણુદત્ત નામના એને સદગુરુ કીધા. સદગુરુ એટલા માટે બ્રહ્મનિષ્ઠ અને ક્ષેત્રિય મહાગુરુ મળે તો કામ થાય. તો ક્ષેત્રિયને બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના આ તત્વની જાણ થાય નહીં. એટલે એની તનમન ધનથી સમર્પણ થઈને સેવા કરે, કોઈ પણ ફળની આશા વિના. પોતે ધંધો કરતો હોય, રોજગારી કરતો હોય, જે કાંઈ કરતો હોય, ધંધા રોજગારની કોઈ ના નથી પાડતો, પણ તન મન ધનથી સેવા કરીને ગુરુ પાસે કે ભગવાન પાસે અપેક્ષા ન રાખે કે હું આમ કરીશ મારા છોકરાને ટકા આવી જાય, આમ કંઈક મારા દુઃખ દૂર થઈ જાય, આમ કોઈ મારા છોકરા વળી જાય. આ આશાએનો સત્સંગ કે ધ્યાનમાં આવે કે એવા ગુરુ કરે તો એ પાકેની દુકાનદાર ગુરુ થયા, એ કરિયાણાના ઓલાના વેપારી થયા, જ્યાં તમે રોજીરોટી થાય તમારું ત્યાં ભરપાર જીવનનું ભરપેટ કામ થાય નહીં. એટલે એને ત્યાં લાવવાની ના પાડે કે એની નોકરી કરી તો તું ગણતરી રાખે કે મેં આજ 2 કલાક કામ બધું કર્યું હતું, લાય વધારના 20 રૂપિયા તો તમે માગશો. અને આ ગમે એટલું કરો તો માગવાનું નથી, એને મેળે આવવું જોઈએ. અને એટલું આવશે કે અખૂટ આવશે. અને ઓલું તો તમે જોહો એમ પગાર જ આવશે, પછી બીજું કાંઈ નહીં આવે. એટલે મહાગુરુ પાસે બ્રહ્મનિષ્ઠ અને ક્ષત્રિય ગુરુ પાસે જાય. તેની વિષ્ણુદત્ત નામનો જે આ નગર શેઠ છે એ વિષ્ણુદત્ત એટલે ક્ષેત્રીય બ્રહ્મનિષ્ઠ સદગુરુ. એ એમ કે એની પાસે તન મન ધનથી સેવા કરો, હું પગાર નથી જોતો બાપુ. આ તો બહુ સેવા થાય ને આશ્રમમાં રહીએ ને 2-3 મહિના કામ કરે ને પછી ખબર લાતો કામેલા તો સારું કહીશું, તું અમારે અહીંયા કામે રહી જા ને. તો ઓલો કે હું દેવો તો કે મહિને બધાને 300 દઈ તને 500 દઈ, તો આ ત્યાં બે જાય. તો કે હારો કાંઈ નહોતું આવતો 500માં રાજી થઈ ગયો તો એ બંધાઈ ગયો. બોલો કે મારું જોતું નથી કાંઈ, હું તો સેવા કરું, મને ખાવા દો છો, ઉપર છાપડું છે, પહેરવા કપડાં દો છો, મફત પાણી મળે છે, તો રોજીરોટીને બધું મારું આવી ગયું, મારે કાંઈ જોતું નથી. એ ત્યાગ થયો કર્મ ફળની આશા વગર કર્મ કર્યું, પણ નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ કરે તો જ ઓલો રાજી થાય. સમર્પણનો અર્થ એવો છે બધું જ આપવા રાજી હોય, કોઈ દી માગવા રાજી ન હોય. મનમાં સંકલ્પ ન કરે કે મારે આ કાંઈક મારું કરી દે, અને મારું કરી દે એમાં માની લીધું એટલે ત્યાં બંધન શરૂ થઈ ગયું, પાછું કાપવા આવવું પડે. તો એ આધ્યાત્મિક જીવનનો જે અર્થ છે એ અર્થ રહેતો નથી. એટલે જ બધા ભગવાનની પૂજા કરે, સેવા કરે, છતાંય છેતરાય છે. એનું કારણ આ છે, થોડાકમાં લોભી જાય. 5000માં ન માનતો એને 5 લાખ દઈ દે તો ઓલો ખુશીના ઢગલા, પણ 5 લાખમાં એટલું બંધાઈ ગયો. 5 લાખ એ મૂળ વસ્તુથી અટકો, તું એમાંથી છટકો નહીં, છટકો એ તારો કર્મ છે, નિજ બંધન નડે છે. એટલે વિષ્ણુદત્તે નિષ્ઠાથી સેવા કરી, 3 વર્ષ સુધી કાંઈ ન માગ્યું. તો જૂના કાગળિયા બધાય ફાડી નાખ્યા, ધીરે ધીરે કરતા અડધો ભાગીદાર બનાવીને પછી આખું હોપી દીધું, તું જ માલિક છો. એમ છેલ્લે મહાપુરુષો હોપી દે કે આજથી તું જ બ્રહ્મપદને અધિકારી છો, તું જ બ્રહ્મ છો. ત્યાં લગર તું જીવાત્મા તરીકે કરોડો જન્મ લીધા, યુગો સુધી ભ્રમણ કરીને આ યોનિમાં ઓલી યોનિમાં ભટકતો આવ્યો. આજ તને મુક્ત કરું છું. નિસ્વાર્થ સેવા થઈ ગઈ, નિષ્કામ બંદગી થઈ ગઈ, સેવાને સમર્પણને સાદગીથી હું તને વરી ગયો. આજથી
તું મારો અંશ નહીં પણ તું ને હું એક છીએ. બાપને બનાવી દીધો, દીકરો બનાવી દીધો, બધું આપી દેવાના. ભાઈ બનાવો તો ભાગ આપે, નોકર બનાવો તો પગાર વધારો આપે, પણ દીકરો થયા તો બધું આપી દેવું પડે. વારસામાં બધી એન્ટ્રી સીધી. બસ સમર્પણનો અર્થ એવો થાય, માગણી ન કરે, ખાલી કર્મ કરે, જાય ત્યાં જવા દે. તો બ્રહ્મનિષ્ઠ ક્ષેત્રીય મહાપુરુષોના જીવનમાં આવે તો કામ, ક્રોધ, લોભ, મોહને આ એમને બાળી દે. કાંક તમે કર્મ કરો તો ફળ ભોગવવું આવે, પણ કર્મ કરીને તમે ભૂલી જાઓ. જે આવે તો ભલે, ન આવે તો ભલે, તમને આશા નથી. ગોપીએ ક્યારેય એમ ન કીધું તું મને કેટલો પ્રેમ કહીશ. અમે તને પ્રેમ કરીએ છીએ, અમે તારા માટે મરવા રાજી છીએ, અમારે કાંઈ તારું જોતું નથી. હો નકર એણે કીધું હતું છેલ્લે છેલ્લે ભગવાને કીધું કે હવે મારા દિવસો પૂરા થાય, કાલે વર હોઈ જાય. આ મારી માં કેટલી હેરાન થયું છે ને, કેટલાય મેણા ટોણા ખાધા, હાહુના હાહરાના મારે ખાધા, ધણીઓના. હા બેચાડ્યું તાત ગાંડિયું થઈ જાય, પછી કરે શું વહી જાય તો આને તો ખબર નથી. જેથી બધીને બોલાવ્યું કે હું જો તમે જે માનતા હોય હવે હું હમણાં વહી જવાનો છું, તમે માગી લો જે જોતું હોય. ગોપીઓ કે માગવું હોતું તો કેદુંનું માગ્યું હોય તો માગવા થોડી અમે મરી છીએ, અમે તો દેવા માટે બેઠ્યું છીએ. તારે જોતું હોય તું લઈ જા, તારે જોતું હોય તું માગ, અમારે તો જોતું જ નથી એટલે તો સેવા કરીએ છીએ. સમર્પણનો અર્થ છે, પ્રેમનો અર્થ છે બધું જ તારું, મારી અપેક્ષા નહીં. મારું મને મારું નથી તો મારે માગવું કે ના માટે, હું કામે જોઈએ. બાકી તો ઈશ્વરે બધું જ આપી દીધું છે. એને જેના ભાગ્યમાં જે સમયે જે મળ્યું આપવાનું હોય આપી જ દેતો હોય છે. રોટલા પાણી બધું એને વ્યવસ્થા કરી રાખી હોય છે. એની આપણે ઉપાધિ નથી. અમે તો તને પ્રેમ કરી છે ને પ્રેમ આપી, તારે જોતું લઈ જા. તું કહેતો અમારા શરીર અટણ આપી દઈએ, તને એમ લાગે કે આમાં મોહ છે નહીં હો, તું કહેતો અટણ આપી દઈએ, જીવ કાઢી દઈએ. ભગવાનને એમ થયું મારી ભાઈ હા ક્ષેત્રા એવી નથી હો, જો માગે લે મને આ દેખ તે દે, મને હા હારી દેખ ફલાણું દે, કાંઈક તો માગે ને. એકે ઘરની દીકરી એકે બોલ્યું નથી. ત્યાં ભગવાનને એમ થયું કે આ તો સમર્પણ પ્રેમનું છે ને, પ્રેમ હંમેશા આપે, માગે તો પ્રેમ નહીં. બદલામાં કોઈ અપેક્ષા રાખે, કાંઈ માગે તો સમજવીને પ્રેમ નથી, આપણી યારે વેમ છે. પ્રેમમાં માગવાની મનાય છે, પ્રેમ હંમેશા આપે. અને એટલે જ આપણે ઠાકોરજીનું બાળ સ્વરૂપ સેવા પધરાવી છે કે હંમેશા અમે તને આપતા રહી, જિંદગીમાં તારી પાસે માગ્યું નહીં. મોટો હોય તો માગી, જુવાન હોય તો કે કામે જા, પણ બાળકને તમે ક્યાં કામે મોકલવાના? રમાડવા માટેનું જીવન કાઢીશું, પણ તમે એની પાસે માગશો નહીં. એ વાત છે એ કીધી નાનો હોય ને કીધી ગાયરું દઈ લે, કાંઈ મારી લે તો તમે ખુશી થાઓ. તમે ક્યારે એના પ્રત્યે દ્વેષ નહીં કરો, ક્રોધ નહીં કરો. હું કામે બાળક છે. એમ ભગવાનનું સ્વરૂપ એટલે બાળ સ્વરૂપની સેવા પધરાવીને કીધું હંમેશા આપજો. બાળકને પ્રેમ કરો ને આપતા રહ્યો, ક્યારે એની પાસે માગવાની ઈચ્છા ન થાય. આ પ્રેમ નિસ્વાર્થ ગોપીએ કર્યો. આ કૃષ્ણએ જાણ્યું કે આની નિષ્ઠા, આની જે સેવા કર્મનું આનું સમર્પણ છે ને એ પ્રેમનું છે. પ્રેમ ક્યારેય માગે નહીં, કોઈ અપેક્ષા રાખે તો પ્રેમ નથી. તો એ છેલ્લે માન્યું નહીં, કાલે તારે જોતું હોય તું માગજે, અમારે જોતું નથી હો કાના. તમે વહી જતો હોય ભલે, ન વહી જતો બોલો, અમારા દિલમાં છે તો ક્યાંય જવાનું નથી. પછી ભગવાનને એમ થયું કે એટલું સમર્પણ, આવડો પ્રેમ અને આટલી નિસ્વાર્થ અમારી સેવા. હું ગમે એના દોણા તોડી નાખું, કોઈની ગોરીઓ તોડી નાખું, કોઈના ખીલેટી વાસડા હોય તો ધવડાવી દઉં. આ બાયુને રંજાડવામાં મેં કાંઈ બાકી નથી રાખ્યું. માટલા ફોડી નાખું, દૂધ વેચવા રાતી દૂધના માટલા ફોડ્યા મેં એના પ્રેમ તપાસવા માટે. પણ એકે છલીને ન કીધું કૃષ્ણ અમને આમ કરે તેમ કરે, કાંઈ ફરિયાદ જ નથી કરી. જે કરે અમારો પ્રેમનું સમર્પણ છે. આપી દીધું બધું એનું, દૂધે એનું, બધું એનું, બાળકો એના, બધું એનું. જવાબદારી અમારી છે જ નહીં. અમે તો પ્રેમ કરી જાણી, અમારું કાંઈ છે નહીં. અને આ સમર્પણને લીધે કૃષ્ણને એમ થયું કે આ ગોપી વંચિત રહી જાય,
પછી છેલ્લે છેલ્લે કીધું કે હવે શરદ પૂનમની રાત આપણે મહારાસનું આયોજન કરી ત્યાં બધું આવજો. અને એ મહારાસનું આયોજન કર્યું હતું. 6 મહિનાની રાત બનાવીને શરદ પૂનમમાં એને સાક્ષાત્કાર કરાવ્યો. ઓલી તો કૃષ્ણ એક જ અને ગોપીઓ હજારો ભેગીઓ થાય. ત્યાં કૃષ્ણ દેહરૂપી એક જ થયું. પણ જ્યારે મહારાસના દર્શન કરવાનું કીધું, લીલા બતાવવાનું થયું, તો ગોપીઓની અપેક્ષા હતી કૃષ્ણ અમારા મય બને ને અમારો કેમ રહે, મારી નજીક કેમ હોય. ત્યાં કૃષ્ણ એક એક ગોપીઓ પાસે એક એક સ્વરૂપનું દર્શન કરાવ્યું, મહારાસનું આયોજન કર્યું. અને આયોજન 6 મહિનાની એક રાત બનાવીને જીવનમાં પલટો લાવીને સાક્ષાત્કાર કરાવ્યો. ત્યારે ગોપીઓનો ઉમર પ્રેમ થઈ ગયો. પછી મથુરામાં ગયા, દ્વારકામાં ગયા, સીધા આવી ગયા, છતાં ગોપીઓનો પ્રેમમાં કોઈ ખોબો નથી પડ્યો. દ્વારકામાં જે મોદી પેટમાં દુખાવાની દવા લેવા માટે કોઈ કીધું કે ભાઈ એની કોઈ ચરણ રજ પાય તમારા ભક્ત તો અમને દુઃખ મટે, ન કર આ મારો દરરોજ જ કૃષ્ણ કે એવો છે કંઈ મટે એમ નથી. હું તો ઓલી 8 પટરાણીને કેવા હાટું ડખો કર્યો હતો કે અમે પ્રેમ કરીને ગોપીઓનું નામ લ્યો, ગોપીઓનો પ્રેમ હું વાત હું, અમે રોટલા તો અમે ટીસીને દઈએ, પણ તમારી માં યશોદા દેતી. હવે તમે તો કોઈ દી ખાધું હોય તો સોરી કોઈક દી જમાડવા મોકલા હોય, એમાં ખાધું એમાં ગોપીઓના શેના વખાણ કરો? એ કે એના પ્રેમને તમે ન પોગો. તમે પત્ની છો, એ પ્રેમી છે. પ્રેમી આપે, તમે હિસાબ રાખો. ઓલી કિલે રીંગણાનું શાક કર્યું, 10 કિલો તુવેરનું કરવું છે, તો એમ એ ડખો ઓલા કાંઈ નક્કી ન હોય એનું, એ તમારી ગણતરી હોય, એની ગણતરી ન હોય. એ આમાં પ્રેમ અખંડ આપે અને એનો નિસ્વાર્થ પ્રેમ છે. તમને બહુ કામ થાય ને બહુ ખુશ અમે થયા હોય તો એમ કે કાશ્મીર કંઈક હારનું કરી દો ને, કાંઈ કે ફલાણા દોરાનું કરી દેજો ને. આ ખુશ ત્યાં તમે જુઓ કે હવે કંઈક લાગમાં છે આ શેઠ, તો એને પાડે. અને ઓલી તો લાડમાં હોય તો એને એક છેની અપેક્ષા ન રાખે કે મારા કૃષ્ણને આ અવસ્થામાં વધુ રાખી તો હું કરી તો વધુ ને વધુ ખુશ રહીએ, એને માટે હું વસ્તુ ધરી તો એને મજા આવે. એ એના ખુશને એના સુખને ઈચ્છે. ગોપી ક્યારેય પોતાના સુખને કે પોતાના સ્વાર્થને ઈચ્છે નહીં. એટલે એનું નામ ગોપીઓ કીધું, એનું નામ સમર્પણ કીધું. એટલે નરસિંહ મહેતાએ કીધું પ્રેમને વશ થયા રાજી. એમાં શું કરે પંડિતને કાજી? આ પંડિતાએ કે આનું કાજીપણું ક્યાંય હાલે નહીં. હુકામામાં ભણતર તો હાલે જ નહીં, ભણ્યા એ તો ભૂલ્યા. એ તર્ક બુદ્ધિમાં ગાડીએ ગધા સીડા, એ કાંઈ ગણ ન કરે, ક્યાં જઈને ઉભાડીએ. એટલે આ દ્રષ્ટિથી એણે પ્રેમનું કીધું છે કે પ્રેમને વશ થયા રાજી. એમાં શું કરે પંડિત અને કાજી કે વાલો મારો પ્રેમને વશ થયા રાજી. ગણિકા હતી તે પોપટને પઢાવતી. હવે ગણિકાને વેચ્યા, હવે પોપટ પાડેલું કે એકલું લાગે લાઈને પોપટ પાડવું, તો એને પોપટ પાડ્યો. પોપટને રોજ રામ નામ શીખવાડે. આપણા છોકરાઓને રામ રામ કે કંઈક શીખવાડે તો કેટલી વાર લાગે ગોટા વાળે, તો પોપટને બીજાને સીધું રામ રામ શીખવાડે ઘડીકમાં ઉકલે. એમ નહીં, આમ બોલે. એને એમ કરીને બોલાવતા આને રગની લાગી ગઈ. રામ શીખવાડતી હતી ને પોપટને, લગ્ની પોતાને લાગી ગઈ. ભગવાન હતા સેજમાં મળી ગયા. એની સંસારની ભ્રમણા ભાગી ગઈ. પોપટ એમનું જો રામ રામ કહેતો, આ રામમાં મય થઈ ગઈ, મગ્ન બની ગઈ, એમાં પ્રેમ થઈ ગયો, સમર્પણ આવી ગયું, એમાં એની ભક્તિ લાગી ગઈ તો પરમ તત્વને પામી ગઈ. તો સ્વાધ્યાયનો અર્થ જ છે, સેવા પધરાવાનો અર્થ જ છે કે બધે ઈ જ છે. હવે મને બીજો કોઈ ન દેખાય. બાળકમાં એ દેખાય, ભેંસમાં એ દેખાય. તેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉરમાં. એને મિત્ર નથી ને એને શત્રુ એકે ઉરમાં નથી. મિત્ર હોય તો રાગમાં જાય, શત્રુ હોય તો દ્વેષ થાય. આ તો રાગ દ્વેષથી રહિત દુનિયામાં પ્રેમ થાય. અને એ પ્રેમથી હંમેશા આપે, માગે કે એની પાસે કાંઈ ઈચ્છા કરે તો સમજવું કે પ્રેમ નથી. અને પ્રેમ વગર પરમાત્મા રીતતો નથી. એટલે પ્રેમ સ્વરૂપ છે પરમાત્મા.
એટલે સ્વાધ્યાય આપણે એને કઈ સ્વરના અર્થની અનુભૂતિ કરવાની છે કે પોતે શું છે એની અનુભૂતિ કરવાની છે. આનંદનું ઝરણું વહે સદા ભીતર, કાયમ માટે આનંદનું ઝરણું તો વહે છે, પણ આપણે ધ્યાન નથી રાખતા. ઝરણું ગમે વહે, ખડખડ વહેતું જ હોય. એમાં ઝરણું આનંદનું છે, ખડખડાટ કરતું ખીલખીલાટ કરતું બાળક તમને ગમે, ઉદાસ થઈને બેઠું હોબળું ચડાવેલું બાળક તમને ન ગમે, હંમેશા કિલકિલાટ કરતું તમને એમ લાગે ચૂમી બદલો. તો એ જે આનંદનું ઝરણું છે એ ખડખડાટ વહેતું હોય તો આપણે એના ઘોંઘાટને અવાજ ગણીને આપણે સેટા ભાગીએ ઘરે, આમાં હું આવડો ને અવાજ આવે, નીંદર ક્યાં આવે. લોકો માણા અજાણી જગ્યાએ જાય તેમ કે આ રાત આખી નીંદર ન આવે, કાં શું વાંધો હતો, અજાણ્યું પડે ને. તો તારી ઘીરે કાંઈ નથી થાય, દંડલોકના ગાયલા નાખે નીંદર કરી લે ને, તો ત્યાં નીંદર નહીં આવે. અજાણી ભૂમિ પડે, અજાણ્યું ઘર બને, મારા અજાણાનો અખતો જ કરી તો કહી દે કેમ ઘીરે ખાઈ ખાઈને થાકી જાય કે આ જરાક આ હોટલમાં જઈ આવી તો એના અહીંયા પરોઠા તને આવડે છે તો પણ ત્યાં પરોઠાને શાક હું લેવા ખાશો? ઘેર હોય તો ત્યાં ખાવા દે, પાઉંભાજી આપણે ત્યાં પાઉંભાજીની ડીશ મારે તો તમે ત્યાં ના ખાવ તો તમને ત્યાં ભાવે, તો અહીં ઘેરે કરીને આવડે છે તો ત્યાં ભાવતી નથી તો કેમ તમે ત્યાં જઈને ફાવડાવો છો? તો એમ કે હાલ નહીં કાંઈ ઘરનું ખાઈને થાકી ગયા, કાંઈ ઘરનું નીંદર કરીને થાકી ન ગયા કે ભાઈ આમાં તો કાંઈ નવું તો કરીએ. તો બસમાં આખી રાત નીંદર ન આવી, પણ એને હવે એસી બસ હતી, સોફો એકલાસ હતો તો એ નીંદર ત્યાં નહીં આવે. પોતે રોજ પાણા જેવો ગાડલામાં પડી હોય તો એને ત્યાં નીંદર આવશે, ત્યાં અજાણ્યું પડ્યું. એટલે ત્યાં તો નવો અખતરો હતો, નવો અનુભવ થતો હતો, કારણ આખી દુનિયા એનું છે. એક એક ખૂણો એવો નથી તમારો હોય, તો એની જ્યાં જાય ત્યાં મજા કરતાં શીખવું છે. અજાણી જગ્યાએ ત્યાં પહેલાં નીંદર આવી જાય, વાહ મજા આવી ગયા, નવો અનુભવ ત્યાં રોજ ઉમાનમાં ઉઠતા તો નવી આઈટમ આવે. જેમ નવી આઈટમ આવે ને કેમ નહીં ક્યાંક નવું બનાવો એની શાક પીરા કરે, ખીજાય છે ને તોલા એમાં તમે થાકી જાઓ છો. એકને હોય તો એકને ઘીરે રોજ જમવું તો નથી ગમતું તો બહાર જવાની મરજી થાય, તો આ જરાક જગ્યા બદલી તો એમને વાંધો શું છે? રોજ એકને જ ભગવાનના દર્શન, એની વાતો ને એના કૃષ્ણ ને એના ગુણગાન ગાયાનું હોય, ક્યાંક અલગ આઈટમ આવે તો કોઈ અખતો તો કરો, કંઈક નવીનતા મળશે, ત્યાં તમારો ઉદ્ધાર થાય. બોલો નાના મોટા વેપાર ત્યાં નોકરી કરી નોકરીઓ કરો, એમાં તમારું કાંઈ થાય નહીં. કરિયાણાની દુકાનવાળો એને ત્યાં કોઈ નોકરી કરતો હોય એ કાંઈ નોકર કોઈ ગાડીની ફોર વ્હીલર લઈને એ ન ફરી શકે, ખાઈને ખાવાના થાય, એથી વિશેષ થાય નહીં કોઈથી. પણ આ તો કોઈ મહામાલિક મળી જાય, એના જેવો થાય એનો વારસો આપી દે, તેથી એના જેવા થઈ જાય, એ જ પોતે આપણે માલિક થઈ જાય. તો એનો અર્થ આ સેવા છે, એનો અર્થ છે સ્વાધ્યાય છે. એક જ વસ્તુ મેં મારે ઘરે ભગવાનને પધરાવ્યા, હવે મારાથી કાંઈ થાય નહીં, મારાથી ખોટું ન થાય, ખરાબી ન થાય, અને મને ખરાબ જાણીનું કાઢ નાખું નહીં, એ ખરાબ છે એના પ્રત્યે ઉપેક્ષા. સારો હોય તો એના પ્રત્યે રાગ ન થાય, ખરાબ હોય એના પ્રત્યે મને દ્વેષ ન થાય, અને હું ખરાબ હોય તો ખરાબ દુનિયા આખી કહેતો મારાથી એને ખરાબ ન કહેવાય, સર્ટિફિકેટ ન અપાય. કાંઈક ભગવાને ના પાડી છે કે તને ખરાબ કે ખોટો કહેવાનો તારો અધિકાર નથી, તારે સર્ટિફિકેટ દેવાની જરૂર નથી, ન્યાય તોડવાનું મારું કામ છે, તું હાથમાં લેમાં. તને તો હોપીથી સેવા આપી છે, સમર્પણ હોય તું સમર્પણ કરી, સેવા કરી. તારો તો ધર્મ તું બજાય, મારો કર્મ હું ધર્મ મારો હોય છે હું બજાવી. તારે તને કોઈને કીધું આનો ન્યાય આપ, આ હારો ખોટો સર્ટિફિકેટ તને આપવાની જરૂર નથી, તું તો તારું કામ કરવા માંડી જાય. એટલે આનંદનું ઝરણું વહે છે ઘટ ભીતર, રોજ ઉઠીને એમાં સ્નાન કરવાનું છે. આપણે બીજે ડોકા કાઢવા ગયા છે, હાલની ગંગા ના આવું, પણ આ ગંગામાં તને વાંધો શું છે? જીવન તો આનાથી છે. આમાં કદી એ ગંગામાં નો નાવે જતી તો કાંઈ મળી નહીં જાય, કેટલાય જિંદગી આખી વહી કોઈ ગયું નથી. આ તો હવે બે ફર્યા ત્યાં નડિયું કાઢે તો પછી નોખી ના કોણ પાડે? ઓલા તો 600 મહિને માણ પૂગે હાલી, એવડી જાત્રાઓ કરતા, તો એ સાર્થક હતું. ઓલો જીવનનો લાવો તો મળતો હતો, હાલતા તો પગપાળા તો આખી દુનિયામાં જ્યાં જ્યાં રખડતા, ગામડે સેવા મળે, ખબર પડે, માણસ નોખા મળે, એના જીવનની વિશે જાણકારી મળે. આ તો બસમાં બેઠો નથી, ત્યાં પૂગ્યો નથી, હો કરતો ભાગે, આ ભાગ્યા, દર્શન થઈ ગયા હેરાન, પછી ઘીરાવીને હેરાન થઈ ગયા. એમ કે ત્યાં કે દર્શન થઈ ગયા, હાલો હવે થઈ ગયા, હવે ઘણું હવે
થાકીને થઈ ગયું. અને ઓલા તો હાલીને 6 મહિને આવ્યા તો એના દર્શનની મજા ઓર હોય, લીધતી ઓર હોય. અને એક વ્યક્તિઓના નોખા ગામની નોખી રૂઢી બહાર ગાવે બોલી બદલી હોય, ત્યાં ક્યાંક પહોંચ્યા હોય તો કેટલાય માણસોને કેવી અવસ્થામાં જોયા હોય તો ઘીરે આવીને શાંત થઈ જાય, બીજાના દુઃખ ને બીજાના દર્દ સાંભળી કે ઓ મારે ઘીરે તો કાંઈ નથી ભાઈ, કેવા છે. ગાંધીજીને એ જ સપનું થયું ને, એક ઠેકાણે નદીએ પોતે નાવા જાય છે, અજાણી નદી. તો ત્યાં એક બેન કપડાં પહેર્યા વિના નાય. એટલે ગાંધીજીએ ત્યારે પાછી બાયણે આવીને પોતે ચાદર એક ઓઢી લીધીને પછી આવ્યા. એટલે કીધું બેન તમે આવું કરો, નદી આવીને આવું આવી રીતે નવાય ને, મર્યાદા રાખતા હતા. ગાંધી બાપુને જવાબ દીધો, બાપુ તમે દેશને આઝાદ તો કર્યો પણ અમારી આ આઝાદી નથી. મારે બીજું કપડું ઓઢવાય નથી, મારે પહેરવું શું, ધોવું તો પહેરવું કેમ? એકને એક પહેરવાનું હતું. એટલે નદીએ નાહીને એ હૂકવી નાખ્યું ધોઈ, અને એમનું નાય એટલી વારમાં જેટલું હુકાય ને એ પાછું એ જ પહેરવાનું છે. બાપુ બીજું પહેરવાનું હોય તો મને આ દિશા નથી, મને ગમતું મને. તે ગાંધીજી તો શેઠ વાણિયા હતા, સાવકાર હતા, ગરીબી હતા નહીં, બેરિસ્ટર થયા હતા. એના મનમાં એમ થયું કર્યું મારા ભારત દેશની આવી ગરીબી, જેને પહેરવા બીજું કપડું ન મળે, અને અમે આ કોટ ને ટાઈ પહેરીને આ પેન્ટ ને શર્ટ ન જોઈએ. ત્યારે નક્કી કર્યું આજથી હું એ ખાલી ધોતી પહેરે, ઉપલું વસ્ત્ર નહીં પહેરું, જ્યાં સુધી મારી ભારતની પ્રજાને પૂરા વસ્ત્ર ઓઢવા પહેરવા ન મળે. આજથી મારા બધું ત્યાં તેરી જેવું ઉપલું વસ્ત્ર કાઢી નાખ્યું. પેન્ટ અને કોટ પહેરતા, કાંક પોતે બેરિસ્ટર હતા, વકીલ હતા, તો બધું કાઢીને ધોતી રાખી, ખાલી જૂનોય પહેરી ઉપલું વસ્ત્ર કાઢી નાખ્યું. તો કામે મારા દેશને પ્રજાને દુઃખી ન થવી જોઈએ. અને એ કરુણા વહી ત્યારે બધા પ્રત્યેને સંભાવ થયો. અને ત્યાં એને વૈષ્ણવજનની વારંવાર ધૂન લગાવીને ગાય. જો એની જન્મતિથિ હોય કે મરણતિથિ હોય તો પહેલાં વૈષ્ણવજન તો એને કહીએ પહેલું ગીત ગાય. હું કામે એણે જોયું જગતમાં કે આની શું તકલીફ છે. એમ બીજાને દુઃખ, બીજાના દર્દ જોવે તો પોતાના જીવનમાં લાગે કે મારું તો કાંઈ નથી. આ તો મારું પહાડ જેવડું, બીજાને ઝીણું દેખાય. પોતાની માથે આવે ને તો એમ લાગે કે આ તો બહુ મોટું છે. એટલે બીજાના ગમે હોય તો દેખાય નહીં. પણ જ્યારે જુએ ને, વલ્લભાચાર્ય ચારું 3 વખત પરિભ્રમણ ભારતનું કર્યું અને 4થી વખત અંતરયાત્રા થઈ ગઈ. પછી મહાપ્રભુ કહેવાના. એને 16 ગ્રંથો લખ્યા, સર્વોત્તમ સ્ત્રોત લખ્યો, એવા કેટલાય વેદને લક્ષી એવા પુસ્તકો લખ્યા. એક અર્થ કાઢો તો વૈષ્ણવજનના એણે આચાર્ય કેને કીધા, હુકામે વૈષ્ણવજન કેને કેવો, બધું સ્પષ્ટ લખ્યું છે. પણ એ પ્રમાણે કરવું નથી. આ તો ભગવાનમાં માનવું, ભગવાનનું ન માને. રામમાં માની પણ રામનું ન માનીએ, કૃષ્ણમાં માની પણ કૃષ્ણનું ન માનીએ, ગુરુમાં માની પણ ગુરુનું ન માનીએ. આ ડખો છે. એટલે વસ્તુ બને નહીં. એટલે આનંદનું ઝરણું વહે છે ઘટ ભીતર. રોજ ઉઠીને એમાં સ્નાન કરવાનું કીધું. સ્નાન આમાં કરી તેદી જ થાય, ઓલા સ્નાને કંઈ પાકે નહીં. અને આ સ્નાન થઈ ગયું પછી કરવું ન પડે. એ સ્નાન થકી જીવન પારખીએ. આ સ્નાન કરતાં કરતાં ધોવાનું શું છે ખબર પડે. ઓલું સ્નાન કંઈ આને તો લગેડા તાણીને સાબુન શેમ્પુ લગાડવાનું, કાં વેકરો લગાડીને ઉઈ આવું, આ દેહ ઉજરો થઈ ગયો તો હાલતા થઈ જાય, બહુ સારું. પણ એ વાત નથી. સ્નાન કરતાં કરતાં ખબર પડે કે સ્નાન કેને કેવું, કેને કરાવવાનું છે. શરીરને તો સ્નાન રોજ કરાવી છે, પણ એક દિવસ ઘસતા શરીર ઘસતા એક દિવસ મન ઘાઈ જાય અને એને સ્નાન થઈ જાય તો એ નિર્મળ સ્નાન થઈ ગયું કહેવાય. અને એ નિર્મળ સ્નાન થઈ ગયું એટલે એ અધોગતિમાં જતું મન ઉર્ધ્વ ગતિમાં જાય. અને ઉર્ધ્વ ગતિમાં જાય તો એ જન્મ મરણના કર્મના ફેરામાં પાછો ન આવે. એટલે એ સ્નાન થકી જીવન પારખીએ, માનવ માત્રમાં હરી નિરખીએ. પછી ખબર પડે કે મને જે દુઃખ થાય બીજાને થતું હોય છે.
અનુભવ થાય એટલે દરેકમાં ભગવાન દેખાય. પોતાને કાંટો લાગે તો વેદના થાય, એ વેદના જાણે કોકને કાંટો લાગે ને તેથી પોતાને વેદના થાય. આવું જ હૃદય સ્વામી રામકૃષ્ણ પરમહંસનું હતું. કહેવાય છે એક વખત પોતે નૌકાર વિહાર કરવા માટે ગંગાને સામે કાંઠે નાવમાં બેઠા, તો સામે એક મછવાડો એના નોકરને કોયડે મારતો હતો. એણે એક રૂપ ધારણ કર્યું. રામકૃષ્ણ પરમહંસનું મન દ્રવિત થઈ ગયું, એનામાં એકાકાર થઈ ગયું ઓલા મજૂરમાં. તો કોયડા એને મારે, હંટર એને મારે, સોળ પોતાનો વાહમાં પડે. આ રાયડું નાખે. બાજુમાં એના શિષ્યો હતા, એણે કીધું બાપુ રાયડું શું નાખો? પણ ઉગાડો વાહો દેખાય, સોળ ઉઠે. હવે કે પણ આ શું થાય છે? તો એનું ધ્યાન પડ્યું કરે, ઓલો મચવાને મારે છે, બાપુ એનામાં ચીત જોઈડું લાગે છે. તરત ઓલાને કીધું કે એ મારશો કોને? એ કે મારા નોકરને ગમે મારું. તારા નોકરને મારવામાં વાંધો નહીં, હાલ તું આ સાધુ પુરુષને લાગે, કાલે હાય લાગી જાય મરી જાય તું. હે તારા જો અહીં માયડા સોળ અહીં ઉઠા. આ પ્રેમ વૃત્તિ છે. ભગવાનને ટાઈટ લાગે, તડકો લાગે, પણ પોતે સંવેદનશીલ હોય, ભગવાનમાં એકકાર હોય, એના પ્રત્યે જીવંત છે એમ સમજે તો એને કાંઈક થાય. વાતો એને તો મળતું જ સમજે છે, ચેતન તો સમજતા નથી, એટલે એની કોઈને અસર થતી નથી. તો આજે પ્રેમ લક્ષણા ભક્તિમાં આની અર્થ આવે છે. જેમ લીલા મજનુમાં કહેવાય, લીલાને મજનુને પ્રત્યે પ્રેમ નાનપણથી, તો બધાને એમ કહેતો છોકરા છોકરીને ઢીંગલીને જેમ પ્રેમ થાય એવી વાત હોય, પણ આનો પ્રેમ અલૌકિક હતો કોઈને ખબર નહોતી. છેલ્લે બેને છૂટા પાડ્યા. મજનુને કોઈ રાજાનો કુંવર લઈ ગયો અને આને બહાર કાઢી મૂક્યો રાજમાંથી. પણ એને તો એક જ રટણ રાખ્યું, લૈલા લૈલા લૈલા. રણના સહારામાં રણમાં મરવા માટે થોડી મજબૂર કરી દીધો છેલ્લે, તો એ લૈલા લૈલા કરે. એને એમ થયું કે આ લૈલા લૈલા કરે ને લૈલા રોવે. એના ફરીથી રાજમાં લાવ્યા, લૈલાને રાખી રૂમમાં. આને કીધું કે લૈલા નામ લેતો બંધ થા. અંતરે માર્યો. મારે આને લૈલાના શરીરમાં સોળ ઉઠે. કોકે કીધું કરે પણ આ તમારી આને શું થાય છે? તે નોકરાણી હતી, એને કીધું કે આ રાયડું શું નાખે તો ખરો? તો વાહમાં સોળ ઉઠ્યા. તેના પ્રેમીએ કીધું કે રે જાઓ એલાને કીધું લૈલાને મજનુને ન મારે. આ પ્રેમ છે. શરીર જુદા, મન એક. આ એક મના થઈને અલખ આરાધે તો અલખ પધારે એને દ્વાર. આ ભક્તિનો મહિમા છે ને અહીંયા છે. એટલે પર દુઃખે ઉપકાર કરે તોય મનમાં અભિમાન ન આણે. વૈષ્ણવજન તો એને કહીએ પીડ પરાઈ જાણે. પર દુઃખે બીજાના દુઃખે ઉપકાર કરે તો મનમાં અભિમાન ન આણે. હું કામે ઉપકાર કર્યો એ ભગવાનની પ્રેરણા થકી મને ઉપકાર કરી ગયો, એવડું મને ક્ષમતા આપી અને મેં ભગવાન માટે ભગવાનનું હતું એને આપ્યું, મારું હતું મેં એને આપ્યું એવું નથી. હું કાંઈ સર્જન કરતો નથી, મને દેવાનો રાઈટ નથી, પણ એ ક્ષમતા મને આપી, પ્લેટફોર્મ મને આપ્યું અને હું એનું એને અર્પણ કરું. તેરા તુજકો અર્પણ તો ક્યાં બચેગા મેરા. તારું તને અર્પણ કરું છું, એમાં મારું શું છે? તો દાન દઈને ભૂલી જવાની વાત છે. દિયે દાન પર રહે અજાચક. આ અજાચક રટનો રટ છે, દિયે પણ ભૂલી જાય. કારણ કે અજાચક એટલા માટે રહેશે તારું છે, મારું નથી. મેં તો પ્રભુને પ્રેમ કર્યો, ભગવાને આ બધું આપ્યું તો મને લૂંટાવું છું, મારું નથી, એનું છે ને એને આપું છું. એટલે દરેકમાં ભગવાન દેખાય. સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે નહીં. એટલે બધે એ જ દેખાય. એટલે આપે તો એને જ આપે. દુઃખ થાય બીજાને તો પોતાને દુઃખની અસર થાય. હુકામે બેયનું અંદરથી હૃદય એક છે, આત્મતત્વ એક છે.
એટલે આત્મતત્વ ચીના વિના સાધના સર્વ જૂઠી, મનખો દેહ તારો એમ એડે ગયો જાણે માવઠાની વૃષ્ટિ ઉઠી. તો માવઠું થઈને વયો જાતો નહીં, મૂંગા મેની વાટ જો એવું થાજે. આય તો અષાઢમાં આવજે, શ્રાવણમાં આવજે, પણ તું કારતક માક્ષરમાં ખાબકતો નહીં. બાકી માવઠું થઈ ગયું કોઈને ગમે નહીં, બગાડે પાથરા કોઈને ગમે. ટાઈમે આવે તો મેં નકર માવઠું. એટલે મનુષ્ય અવતાર નરસિંહ મહેતા કે મનખા તાર દેહ તારો એડે ગયો જેમ માવઠાની વૃષ્ટિ ઉઠી. માવઠું થઈ ગયું એમ તારો મનુષ્ય જન્મ એડે ન જા. કામ ક્રોધ લોભ મોહ મચ્છર એ તને ઘેરી દે, એની અસરમાં તારું મન કામ કરશે તો પરમાર્થ ભરીને તું સ્વાર્થ કરે, અને સ્વાર્થ કરે તો બધા પાછા પગલાં ફેરવા પડે. 84 ચક્કરમાં પાછો જાય. ભગવાને પુણ્યની કમાઈથી મનુષ્ય અવતાર આપ્યો, તે કામ ક્રોધ બેરને હાથી રાખ્યા ને એ કામ કર્યા કરે ને એની વાત તું ભર્યા કર્યો. આ તો આંધળો વળે વાસડો સાવ્યા કરે, વળતો જાય, આમ નાખતો રહે, ઓલો વાસડો સાવતો રહે, આની વધવા ન દે. એમાં કામ કરે ને વાસડો સાવે, એવી આંધળો કામ કરે, આંધળો વણે. એમ આપણે અંધ થઈને કર્મના બંધનમાં બંધાઈએ છીએ. એટલે મહાપુરુષો જાગવાનું કહેલા, જાગને જાગને. એટલે ઓલા નરસિંહ મહેતા કીધું જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તારા વિના તેનું સારવા કોણ જાય. 365 ગોવાળ તોડે વેળા, એમાં ભલો ગોવાળીઓ કોણ થાય. અને 365 એટલે 365 દિવસની વાત કરીશું, તમે ઓલા ન ગણતા. આ 365 દિવસનું વરસ થાય, એમાં ભલો ગોવાળીઓનો એટલો અર્થ એવો છે. કેવો દી એવો થાય 365માં ગમે એક દી તો ગમે તે આપણે ફૂલેકું કાઢવાના છે ને, કેવો ભલો ગોવાળીઓ થાય કાઢે તેની જોઈજો. 365 ગોવાળ તોડે વેળા, એમાં ભલો ગોવાળીઓ કોણ થાય. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તું જ વિના ધેનમાં કોણ જાય. તો આ ધેનું ચડાવવા માટે આ ઇન્દ્રિયોના ભોગ ભોગવવાની, ઇન્દ્રિયોને આપણા કંટ્રોલમાં રાખીને આપણા કામ માટે રાખ્યું છે. આપણી દાસીઓ છે, નોકરાણીઓ છે, પણ આપણે એને માલિક કરીને બેહાડ્યું છે. અને માલિક થઈ ગયું તો ગમે નોકરને ગમે ઓર્ડર આપે. અને એટલે કોઈને કીધે સુખનો આવ્યા, ભગવાનનો આવ્યા, પ્રેમનો આવ્યો, આનંદનો આવ્યો. ઓલા આપ્યા તો આનંદ માટે મોકલા, પણ આનંદ કોઈને ઘીરે આવ્યો નહીં. પ્રેમ માટે જન્મ આપ્યો હતો કે તું પરમાત્મા સાથે પ્રેમમાં એટલો સંલગ્ન લઈ જાય. ખાવા પીવાનું રહેવાનું તો જવાબદારી મારી છે, એ તો હું કરવાનો જ છું. તું મહેનત કરે તો હું તને ગમે ત્યાં ગોતી દે, પણ તું તારી રીતે આમાં રાવા મારે ને ધર્મના નામે કંઈક ઊંધા સીટું કરે ને બધું તારે ભોગવું આવવું પડશે. એના કરતાં તું છે ને રે સાય એમ કર્યા કરશે. અને બહુ આશા રાખતો નહીં. કાંક મારે તને દિવાળી કરાવી છે દિવાળી કરાય, બાકી તો હોળી પ્રકૃતિ હોળી થાય. તું તારું કરે ધાર્યું નહીં થાય. હા, તું સત્સંગને કોઈ મહાપુરુષ ક્ષેત્રીય બ્રહ્મનિષ્ઠ મહાપુરુષમાં પહોંચી જા તો તારો જન્મ મરણ કાઢ નાખે. તેથી હું પાછો વળી જાઉં, ત્યાંથી મારા હાથ ઊંચા પડી જાય. પણ જો કામ ક્રોધના દાડિયામાં તું એને માલિક બનાવી રહે ને તો મારું કામ આયલા જ કરશે.